tab bar sample scaffold બોડી માં કઈ રીતે ડ્રોવર તો એટલે બહાર જ આવે એટલે એપ ની પણ બહાર આવે મેઇન આખો અલગ એટ્રીબ્યુટ જ છે સ્કેફોલ્ડ સ્કેફોલ્ડ ની અંદર બટ એપ બાર ની બહાર જે ડ્રોવર છે એ આટલે યુઝ થાય એપ સ્કેફોલ્ડ ની અંદર બટ એપ બાર ની બહાર ઓકે ચાલો જો નેક્સ્ટ વસ્તુ નેક્સ્ટ આપણો ટોપિક છે કઈ રીતે તમે ટેબ્સ બનાવી શકો ટેબ્સ મોસ્ટલી બધી એપ્લિકેશન ની અંદર હોય ફોર એક્ઝામ્પલ WhatsApp પણ યુઝ કરે છે ટેબ થી ફાયદો શું થાય કે ઓબ્વિયસલી કે યુઝરે જસ્ટ ખાલી સિમ્પલ સ્ક્રોલ જ કરવું પડે કોઈ પણ ડેટાને કેટ કરવા માટે એટલે જોવા જાવ કે એક જ સ્ક્રીન પર એને બધી વસ્તુ મળી જાય એક સ્ક્રીન પર ત્રણ સ્ક્રીન નું એને આઉટપુટ મળે છે સો આ વસ્તુ તમે કઈ રીતે ક્રિએટ કરી શકો તો એના માટે આટલે એક ઓપ્શન છે બોટમ ટેબ બાર ની અંદર છે બોટમમાં તમારે આપવાનું ટેબ્સ ઓકે ટેબ્સ માં ઓપ્શન છે ટેબ બાર ની ઓપ્શન અંદર ઓપ્શન છે ટેબ્સ કે તમારે કેટલી ટેબ જોઈએ છે તો ફર્સ્ટ ટેબ ચાઇલ્ડ માં આપણે ટેક્સ્ટ યુઝ કરીએ કે લાઈક આ લોકો જે લખેલું છે ચેટ્સ ઓકે ધેન સેકન્ડ ટેબ તમને શું જોઈએ છે અને થર્ડ ટેબ શું જોઈએ છે લાઈક ચેટ સ્ટેટસ એન્ડ કોલ્સ ઓકે નાઉ આ ટેબ બાર તમારું એપ જોજો આ એપ બાર ની અંદર છે બીકોઝ ઓબ્વિયસલી ટેબ એ એપ ની નીચે આવે ઓકે ધેન બોડીમાં આવશે ટેબ બાર વ્યૂ ના સિંગલ ચાઇલ્ડ કોલ્યુ એવું બધું કઈ કેમ કે સિંગલ ચાઇલ્ડ કોલ્યુ એક સ્ક્રીન માટે યુઝ થાય આપણે તો ત્રણ ટેબ બનાવવાની છે ઓકે હા તો એ જોઈએ સો એના માટે તમે આની અંદર સિંગલ ચાઇલ્ડ કોલ્યુ ત્રણ લઈ શકો ઓકે સો લાઈક ચાઇલ્ડ આપણે જોઈએ કોલમ અને ચિલ્ડ્રન માં એટલે ટેક્સ્ટ લખીએ કે ભાઈ આ ટેબ 1 છે ઓકે ટેબ 2 ટેબ 3 એટલે ત્રણ આખી સ્ક્રીન નું તમારે આટલે કોડિંગ કરી નાખવાનું હવે ટેબ બાર એટલે ઓટોમેટિક કન્સિડર કરી લેશે કે ભાઈ ફર્સ્ટ ટેબ ની અંદર મારે આ સિંગલ ચાઇલ્ડ કોલ્યુ લેવાનું છે સેકન્ડ માં અને થર્ડ માં સી ચેક કરીએ હા સોરી એક ભૂલ થઈ ગઈ આ જે સ્કેફોલ્ડ છે જ્યારે પણ તમે ટેબ બાર યુઝ કરો ને ત્યારે એને સ્ક્રીનને સ્પેસિફાઈ કરવું પડે બીકોઝ સ્કેફોલ્ડ થી તો ખાલી એક સ્ક્રીન બને આટલે તમારે એને સ્પેસિફાઈ કરવું પડે કે ભાઈ આની અંદર ટેબ આવવાની છે સો એના માટે યુઝ થાય ડિફોલ્ટ ટેબ કંટ્રોલર અને એટલે એક ઓપ્શન આપવાનો લેન્થ કે ટેબની લેન્થ કેટલી છે અને ચાઇલ્ડમાં સ્કેફોલ્ડ આપવાનો હા કે ટોટલ ત્રણ કેટલી ટેબ આવવાની છે સો ડિફોલ્ટ ટેબ કંટ્રોલર એમાં લેન્થ અને એમાં ચાઇલ્ડમાં સ્કેફોલ્ડ અને પછી તમારું જે એપ બાર જે છે તે આવશે ઓકે ઇવન ટેબ બાર ની અંદર તમે આટલે આઇકન પણ યુઝ કરી શકો સો લાઈક આઇકન્સ ડોટ મેસેજ આવું પણ પોસિબલ છે ને ઇવન આ સ્ક્રોલ ચાલશે હવે આટલે તમે ત્રણ ટેબ લીધી હોય તો ઓબ્વિયસલી આટલે તમારા ત્રણ સિંગલ ચાઇલ્ડ કોલ્યુ યા જે પણ તમારો વિજેટ હોય તે ત્રણ જ હોવા જોઈએ સી તમે ચાર બનાવી દો તો શું પ્રોબ્લેમ થાય એટલે જેટલી આટલે લેન્થ હોય એટલા જ તમારે વિજેટ આપવાના હા આનું પાછું કોડિંગ અલગ છે હા એ બધું કોડિંગ પાછું અલગ એ બધું કોડિંગ આની અંદર
એટલે એ કન્સિડર કરો કે આ તમે સિંગલ સ્ક્રીન જ આખી બનાવો. ઓકે, ઇવન આ ધારો કે તમે આટલે નહીં લખો અને આપણે નવી નવી સ્ક્રીન પણ બનાવી શકીએ ટેબમાં. આ સમજો, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ. તમે આટલે નવી સ્ક્રીન બનાવો, ટેબ 1 એક્ઝામ્પલ. ઓકે, સ્ટેટફુલ ને આટલે ડિરેક્ટલી સિંગલ ચાઇલ્ડ સ્ક્રોલ વ્યૂ સ્ટાર્ટ કરી. ચાઇલ્ડ કોલમ children text I am tab 1 અને આ જે tab 1 એક્ઝામ્પલ છે એ ડિરેક્ટલી તમે આટલે યુઝ કરી શકો. ફર્સ્ટ ટેબ ની અંદર આ ઓપ્શન આવશે, સેકન્ડ માં અને થર્ડ માં બધામાં મેં હમણાં સેમ જ લઈ લીધું છે. એટલે આ શું થયું કે ભાઈ આ પહેલી સ્ક્રીન પર પહેલી જ્યારે ટેબ આવશે તો પહેલી ટેબ પર આ જે સ્ક્રીન છે તે ઓપન થવી જોઈએ. એટલે જરૂરી નથી કે તમે આટલે સિંગલ ચાઇલ્ડ સ્ક્રોલ લખીને બધું કામ કરી નાખો. તમારે ત્રણ મોસ્ટલી બધા આ જ ઓપ્શન યુઝ કરે કે જ્યારે પણ ટેબ બનાવે તો ટેબની પહેલી ટેબની અંદર જે વસ્તુ આવવાની છે એની આખી અલગ સ્ક્રીન જ બનાવી દે. આનાથી એડવાન્ટેજ શું થાય, તમારે બધું બહુ કોડિંગ આટલે નહીં કરવું પડે. સી, હવે બીજી ધારો કે બનાવી આટલે ટેબ 2 એક્ઝામ્પલ. હવે આની અંદર મેં એપ બાર કેમ નહીં લીધું, બીકોઝ ઓબ્વિયસલી એપ બાર લેતે તો જો કેવું આવતે. કે હું આટલે સ્કેફોલ્ડ થી સ્ટાર્ટ કરતે અને એપ બાર મૂકતે. અને પછી આટલે બોડીમાં વોટએવર જે ડિઝાઇનિંગ કરતી હતી. તો જોવામાં શું થશે, આ ટેબ 2 મારે આટલે ઓપન કરવી છે તો જો શું પ્રોબ્લેમ છે. એ રીઝન થી મેં આટલે એપ બાર યુઝ નથી કર્યું. તમે ડાયરેક્ટ સ્કેફોલ્ડ બોડી પણ આપી શકો. આમાં સિંગલ ચાઇલ્ડ સ્ક્રોલ વ્યૂ છે ડાયરેક્ટ, ને આમાં સ્કેફોલ્ડ પછી બોડી છે. હવે આટલે તમે સિંગલ ચાઇલ્ડ સ્ક્રોલ વ્યૂ પાછું લઈ શકો. આ સમજજો. તો લોજિકલી છે ઇઝી, બટ લોજિકલી બધી વસ્તુ સમજવા જેવી છે કે કેમ ત્યાં એપ બાર યુઝ નહીં કર્યો. તો ટેબની અંદર તમે આ બે રીતે કોઈ સ્ક્રીન્સ બનાવી શકો. ત્રણ રીતે એકચ્યુઅલી જોવા જાવ. એક તો આટલે સિંગલ ચાઇલ્ડ સ્ક્રોલ વ્યૂ લઈ લો, બટ ઓબ્વિયસલી આ મેથડની અંદર પ્રોબ્લેમ શું થશે, તમારે ત્રણ સ્ક્રીનનું ડિઝાઇનિંગ આટલે આવી જશે તો કોમ્પ્લેક્સ થઈ જશે આને મેન્ટેન કરવાનું. ઓકે, અલગ અલગ કરી નાખવાનું, એનું અલગ અલગ ડિઝાઇનિંગ મૂકી દેવાનું. આ સ્ક્રીન કે ભાઈ પહેલી એ ઓટોમેટિક લઈ લેશે કે પહેલા આ સ્ક્રીન પર આ પહેલી ટેબ પર આ, સેકન્ડ ટેબ પર આ અને થર્ડ ટેબ પર આ. તમે ચોથું આપશો તો એરર જ આવવાની છે. ખ્યાલ આવ્યો? આ રીતે આવશે. ઓકે, ટેબ બારની અંદર બધા ઓપ્શન છે લાઈક ઇન્ડિકેટર કલર. જે આ ઇન્ડિકેટર આવે છે તે કયા કલરનું જોઈએ છે તમને. આ થીમનો કલર છે. ઓકે, એ થીમનો કલર આવશે. લેબલનો કલર શું આપવો છે? ઓકે, સો કલર્સ ડોટ ઇન્ડિગો. આ લેબલ, આ કલર તો આટલેથી પણ તમે ચેન્જ કરી શકો જોવા જાવ. બીકોઝ છે તો ટેક્સ્ટમાં તમે સ્ટાઇલ આપી દો, સ્ટાઇલમાં જઈને ચેન્જ કરી નાખો. ઓકે, આ ટેબમાં સિંગલ ચાઇલ્ડ સ્ક્રોલ વ્યૂ પણ ઓટોમેટિક થઈ જશે. હા, સો સ્ક્રોલ અહીંયા આટલે સ્ક્રીનની અંદર લીધું છે. ના, તો પછી સ્ક્રોલ થોડી થશે. આપણે શું કરેલું છે કે પહેલી સેકન્ડ ટેબ પર જે ઓપન થવી જોઈએ એની અંદર સિંગલ ચાઇલ્ડ સ્ક્રોલ, એટલે ધારો કે તમારી સ્ક્રીનમાં વધી જશે તો ઓબ્વિયસલી ત્યાં સ્ક્રોલ ચાલુ થઈ જશે. સી, એ તો આટલી કોલમ લીધી છે તો ઓબ્વિયસલી કન્ટેનર આપણે લેતે. એટલે ઓલવેઝ આ મેથડ ફોલો કરવાની કે જ્યારે તમે ટેબ્સ બનાવતા હો તો. કેમેરા ઓપન કરો.
આ એક બાર જ છે, ખાલી આઇકન મૂકેલો છે. હા, એ લિસ્ટ સ્ટાઇલ લઈ શકો. આમાં ખાલી આઇકન આઈડી આ લિસ્ટ સ્ટાઇલ છે. હું આની વાત કરું છું. આમાં જે કેમેરાનો સિમ્બોલ છે તો એના માટે ખાલી એના પછી આઇકન મૂકેલો હશે છેલ્લે. હા, એ હાર્ડવેરમાં એ હજુ શીખવાનું આપણે આવશે. ઓકે, ના બધી લિસ્ટ વ્યૂ છે. સો આટલે તમે લિસ્ટ વ્યૂ યુઝ કરો તો પણ ચાલે ઓબ્વિયસલી. ખ્યાલ આવ્યો? સો અત્યાર સુધીમાં જે વસ્તુ આપણે શીખ્યા છે એનાથી તમે એક વોટ્સએપની ડિઝાઇનિંગ આખી બનાવી શકો. ટેબ્સ આવી ગયું, લિસ્ટ વ્યૂ આવી ગયું, ફ્લોટિંગ એક્શન બટન આવી ગયું, આ આવી ગયું. આ બધી વસ્તુ આપણે કરી નાખીએ આપણે. ઓકે, ચાલો હવે મને આની અંદર બે ડેમો કરીને આપો કે જે ટેબ્સ છે આવું કઈ રીતે બને. આ ટેબ્સ જ છે, ટેબ્સ સ્ક્રોલ થાય. ખ્યાલ આવ્યો? આ કઈ રીતે બનશે? કરી એ જ આપણે આઉટપુટ લાવવાનું છે. ઓકે, અને બીજું એક વસ્તુ ઓર જે થોડું કોમ્પ્લેક્સ છે. જો ચેટ્સ માટે છે ને આ બે ઓપ્શન આવ્યા, ન્યૂ ગ્રુપ, ન્યૂ બ્રોડકાસ્ટ. બટ જેવું હું સ્ટેટસમાં ગયો ને તો આ ઓપ્શન બદલાઈ ગયો. આ કઈ રીતે થશે? કોલ્સમાં ગયા તો પણ બદલાઈ ગયું કે ચેટ્સ માટે આવ્યું આ આવવું જોઈએ મેનુ, બરાબર. સ્ટેટસમાં જાય ત્યારે આ મેનુ આવવું જોઈએ અને કોલ્સમાં જાય ત્યારે આ. તો તમારે એવું સર્ચ કરવાનું કે ટેબ વાઇઝ એક્શન બાર ચેન્જ કઈ રીતે થાય. ઓકે, એક હિન્ટ આપી દઉં. આની અંદર એક વેલ્યુ એટ્રીબ્યુટ આવે, સોરી કી એટ્રીબ્યુટ આવે. આનાથી તમે કંટ્રોલ કરી શકો. લોજિક ખાલી એટલું છે, તમારે એ જોવાનું છે કે કયા નંબરની ટેબ ઓપન થાય. એક નંબરની ટેબ ઓપન થાય તો એફ બારના એક્શનમાં આ બટન આવવું જોઈએ, એલ્સ આ બટન, એલ્સ બીજા બટન. સો તમારે એના માટે આ ટેબ બારની અત્યારે કઈ ટેબ ઓપન થઈ છે એ લાવવી પડશે. ખ્યાલ આવ્યો? ઓકે, સો આ બે વસ્તુ